હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું એવોકાડોમાંથી સેન્ડવિચ. એકદમ ટેસ્ટી બને છે. જો તમે બટેકા ખાતા ન હો તો તમે બટેકાની જગ્યાએ એવોકાડો યુઝ કરી શકો છો. અને જે જેન લોકો છે એ પણ બટેકા ખાતા ન હોય, જેને પચતા ન હોય, જેને ફાવતા ન હોય બટેકા, એ લોકો આવી રીતે એવોકાડો યુઝ કરી અને સેન્ડવિચ બનાવી શકે છે. એકદમ સરસ બને છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે એવોકાડો છે તો આપણે એની સેન્ડવિચ બનાવવાની છે. તો આવી રીતે આપણે કાપી લઈશું, કેમ કે આમાં એકદમ મોટું બી આવે છે એનું, એટલે કાપવામાં થોડી તકલીફ પડે છે, અને આવી રીતે નીકળી જાય છે સહેલાઈથી. એકદમ મુલાયમ ને માખણ જેવું જ હોય છે ફ્રેન્ડ્સ, અને ખાવામાં પણ ટેસ્ટ હોય છે. આ ચમચીથી પણ નીકળી જાય છે સહેલાઈથી. તો આપણે એક બાઉલમાં મેશ કરી લઈશું. આ ફોકથી પણ થઈ શકે છે. જો ફોકથી કડક હોય કદાચ તો તમે આવી રીતે જે પાઉંભાજી મેશર આવે છે એનાથી તમે પણ આવી રીતે કરી શકો છો. તો હવે વેજીટેબલ એડ કરી દઈએ. આ કેપ્સિકમ છે એ મેં અડધું ચોપ કર્યું છે. એક નાની ડુંગળી છે એ પણ મેં અંદર ચોપ કરેલી છે. ગાજર છે એ પણ ઝીણા ચોપ કરેલા છે. તમે ખમણીને પણ એડ કરી શકો છો. ટમેટા છે એ પણ મેં એક ટમેટું નાનું લીધું છે. અને કોથમરી છે. આ એક ચમચી આપણે ઓરેગાનો લેવાનો છે. આ તીખાનો ભૂકો છે એ અડધી ચમચી આપણે એડ કરવાનો છે. મીઠું એ પણ અડધી ચમચી એડ કરશું. ટેસ્ટ પ્રમાણે ઓછો વધારે લઈ શકો છો. આ સેન્ડવિચ મસાલો છે એ પણ આપણે અડધો લઈશું. માયોનેઝ અને સેજવાન સોસ છે એ મિક્સ કરેલો છે એ પણ આપણે એક ચમચી એડ કરશું. બધું મિક્સ કરી લઈએ. આ લીંબુનો રસ છે, એક લીંબુ મેં એડ કર્યું છે. એવોકાડોમાં લીંબુના ટેસ્ટ બહુ સરસ આવે છે અને કલર પણ જળવાઈ જાય છે. બધું મિક્સ કરી લઈએ. તો આપણે આ ઘઉંની બ્રેડ છે, તમે મેંદાની પણ લઈ શકો છો. એના ઉપર બટર લગાવવાનું છે. મલ્ટી બ્રેડ આવે છે એ પણ તમે લઈ શકો. તમે ઘઉંની બ્રેડ લઈ શકો છો, મેંદાની બ્રેડ લઈ શકો છો, મલ્ટી બ્રેડ આવે છે બજારમાં બ્રેડ, એ પણ લઈ શકો છો. ગાર્લિક બ્રેડ ઉપર પણ કરી શકો છો. તો આવી રીતે આપણે બટર લગાવી દઈશું. જે આપણે સ્ટફિંગ બનાવ્યું છે એ આપણે સરસ રીતે પાથરી દઈશું. બધું એમાં સ્ટફિંગ કરી અને ઉપર આપણે ચીઝ એડ કરશું. મેં ખમણી લીધું છે. ચીઝ તમને ભાવે એટલું વધારે ઓછું તમે કરી શકો છો.
મેં અત્યારે આ સાદું જે એ ચીઝ લીધું છે, તમે મોઝરેલા પણ એડ કરી શકો છો. આ બીજી બ્રેડ લેવાની છે, એના ઉપર આપણે બટર લગાવી દઈશું જેથી સેન્ડવિચનો ટેસ્ટ મસ્ત આવે. આવી રીતે લગાવી દઈશું અને આપણે હવે શેકી લઈશું. તો થોડું બટર લેશું આપણે એક પેનમાં, તમે લોઢી પણ લઈ શકો છો. આવી રીતે કરી અને આપણે જે સેન્ડવિચ બનાવેલી છે એ મૂકી દેવાની છે. એકદમ દબાઈ દઈશું એટલે એકદમ સરસ શેકાઈ જાય. ઉપર પણ આપણે બટર લગાવી દઈશું જેથી એકદમ મસ્ત લાઈટ બ્રાઉન થઈ જાય, શેકાઈ જાય સરસ રીતે. તો આપણે ફેરવી લેશું. તો આપણે એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયું છે, જોઈ શકો છો એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગઈ છે. આપણે કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ એકદમ અવાજ આવે છે, એકદમ ક્રિસ્પી બની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ બની છે અને સુગંધ પણ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ તમે મારી એવોકાડો સેન્ડવિચ જો એકદમ સરસ બની છે. તમે પણ ઘરે બનાવજો, ટ્રાય કરજો, એકદમ મસ્ત બનશે. અને તમે રોટલીમાં લગાવી અને તમે રેપ બનાવીને પણ બાળકોને આપી શકો છો અને ફ્રેન્કી બનાવીને આપી શકો છો. એ એમ બાળકો ખાશે એવોકાડો. બાકી તમે જો આમ નામ આપશો તો એવોકાડો નહીં ખાય, કેમ કે એ બટર ફ્રૂટ છે, એ અંદરથી એકદમ મુલાયમ હોય છે, માખણ જેવું હોય છે. એટલે તમે આવી રીતે ડીપ બનાવી શકશો, તમે સેન્ડવિચ બનાવી શકો, એમ બનાવીને આપશો તો બાળકો ટેસ્ટી ખાશે. એકદમ હેલ્ધી છે, એટલે તમે જરૂર બનાવજો અને મને કોમેન્ટમાં લખજો કે તમારી સેન્ડવિચને તમારે કેવી બની છે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.